નમસ્તે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જે 14,000 કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેની અંદર આત્મનિર્ભર ગુજરાત યોજના 2 જાહેર કરવામાં આવી છે। તેની અંદર હવે મળશે 2.5 લાખ રૂપિયા સુધીની લોન। કોને મળશે તેની ઓફિશિયલ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। મિત્રો, આપને ખબર છે ગુજરાત સરકાર દ્વારા અત્યારે આત્મનિર્ભર ગુજરાત યોજના એક અંતર્ગત 25,000 થી લઈ 1 લાખ રૂપિયા સુધીની લોન આપવાની પ્રોસેસ ચાલુ છે, જેના ફોર્મ બેંકની અંદરથી મળે છે। પરંતુ જ્યારે અત્યારે નવું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે 14,000 કરોડનું, તેની અંદર આ એક નવી યોજના ચાલુ કરવામાં આવી છે, જેને નામ ગુજરાત યોજના 2 આપવામાં આવ્યું છે। તેમાં હવે 1 લાખ રૂપિયાથી લઈ 2.5 લાખ રૂપિયા સુધીની લોન મળશે, જ્યારે આત્મનિર્ભર ગુજરાત એક યોજનામાં 25,000થી લઈ 1 લાખ સુધીની મળતી હતી। પરંતુ આ યોજનામાં બીજા પણ થોડા ફેરફાર કરવામાં આવ્યા છે, જેમ કે આત્મનિર્ભર ગુજરાત યોજના એક અંદર લાભાર્થીએ માત્ર 2% વાર્ષિક વ્યાજ આપવાનું હતું, પહેલાં 6 મહિના હપ્તા નહોતા। તો તેવી જ રીતે આ યોજના અંતર્ગત પણ 1 લાખથી રૂપિયા લઈ 2.5 લાખ સુધીની લોન મળશે। તો તેનું વાર્ષિક વ્યાજ કેટલું હશે, કેવી રીતે હપ્તા આપવાના છે, કોને લાભ મળશે, જેવી માહિતી જે સરકારે ઓફિશિયલ જાહેરાત કરી છે તેની માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું। તો મિત્રો, ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ। મિત્રો, આત્મનિર્ભર ગુજરાત સહાય યોજના 2 હેઠળ નાના વેપારી, મધ્યમ વર્ગની વ્યક્તિઓ, કારીગર તથા શ્રમિકોને રૂપિયા 1 લાખથી વધુ અને મહત્તમ રૂપિયા 2.5 લાખની મર્યાદામાં લોન મળશે। એટલે મિત્રો, આ યોજનામાં પણ નાના વેપારી છે, મધ્યમ વર્ગની વ્યક્તિ છે, જે વ્યક્તિગત કારીગરો છે, જે મજૂરી કરે છે, તેમને 1 લાખથી વધુ અને 2.5 લાખની મર્યાદામાં લોન મળશે। એટલે કે 1 લાખથી લઈ 2.5 લાખ સુધીની મર્યાદામાં લોન મળશે। આ માટે સહકારી બેંકો અને ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી મારફતે ધિરાણ પ્રાપ્ત થશે। એટલે આના માટે પણ તમારે સહકારી બેંક અને ક્રેડિટ કોઓપરેટિવ છે ત્યાંથી ફોર્મ મળશે, ત્યાંથી લોન મળશે, ત્યાંથી ધિરાણ મળશે। રાજ્ય સરકાર દ્વારા વાર્ષિક 4% વ્યાજ આપવામાં આવશે, બાકીનું 4% વ્યાજ છે તે લાભાર્થીએ ચૂકવવાનું રહેશે। એટલે મિત્રો, આ યોજનામાં ફેરફાર એ છે કે 4% વ્યાજ છે તે સરકાર ચૂકવશે અને 4% વ્યાજ લાભાર્થીએ ચૂકવવાનું છે, જ્યારે આત્મનિર્ભર ગુજરાત યોજના 1ની અંદર 6% વ્યાજ છે તે સરકાર ચૂકવતી, 2% વ્યાજ લાભાર્થીએ ચૂકવવાનું થતું હતું। પરંતુ આની અંદર 2% વધુ, એટલે 4% વ્યાજ છે તે લાભાર્થીએ ચૂકવવાનું થશે। આ ધિરાણ લાભાર્થીને 3 વર્ષની મુદત માટે આપવામાં આવશે, જે માટે પ્રથમ 6 માસનો સમયગાળો છે તે મોરેટોરિયમ પીરિયડ ગણાશે। એટલે કે 6 માસ સુધી કોઈ પણ હપ્તો ભરવાનો થશે નહીં। તે ગુજરાત એક યોજના અંતર્ગત જ છે, તેની અંદર પણ આ જ રીતની સિસ્ટમ છે। લાભાર્થી દ્વારા ધિરાણની રકમ 4% વ્યાજ સહિત 30 સરખા હપ્તામાં ભરવાની રહેશે। એટલે એ પણ એ સહાય યોજના એકની જેમ જ છે। આ માટે સરકારે 300 કરોડ રૂપિયા છે તે ફાળવવામાં આવ્યા છે। તો મિત્રો, આપણે આત્મનિર્ભર ગુજરાત સહાય યોજના 2ની માહિતી જોઈ। બાકી જે નિયમ છે તે આત્મનિર્ભર ગુજરાત સહાય યોજના 1 જેવા જ છે। આની અંદર ફરક એટલો જ છે કે 4% વ્યાજ લાભાર્થીએ ચૂકવવાનું છે અને તમને લોન છે તે 1 લાખથી લઈ 2.5 લાખ સુધીની મળે છે, જ્યારે આત્મનિર્ભર ગુજરાત સહાય યોજના 1ની અંદર 25,000થી લઈ 1 લાખ સુધીની મળતી હતી, તેમાં 2% વ્યાજ ચૂકવવાનું થતું હતું। બાકીના જે રૂલ્સ માટેના વિડીયો છે તે આપણી ચેનલ ઉપર છે। ગુજરાત સહાય યોજના 1 અંતર્ગત તે જ રૂલ્સ આની અંદર લાગુ પડશે। જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।